स्वामीनारायण विद्यार्थी मित्रों, अगाउना विडियोनी अंदर आपणे चिताज टीयर्स नामनो प्रथम यूनिट आपणे पूर्ण कर्यो। त्यारबाद सौथी महत्वनी वात जे तमारी साथे हूँ करवा जई रह्यो छुं मित्रों, के त्रीजा पेज उपर एक चितानुं चित्र आपेलुं छे। तमारी टेक्स्टबुक खोलशो तो तमने खबर पड़े कि एमां चितानुं एक चित्र आपेलुं छे अने ए चिताना चित्रनी बाजूमां सुंदर मजानी जे जनरल नॉलेजनी चिता विशेनी माहिती आपी छे, जेनी आजे आपणे आजना विडियोनी अंदर चर्चा करवाना छीए। बहु सरस मजानी माहिती आनी अंदर आपेली छे मित्रों, खास एटले आ विडियो ज्यारे तमे बधाय जोवो त्यारे खास जे तमारी टेक्स्टबुक छे ए टेक्स्टबुकने तमारी साथे राखशो, जेथी करी अने अहींया जे जे बाबत तमारा माटे जनरल नॉलेज माटे पण उपयोगी छे अने ए माहिती साचवी राखवा जेवी माहिती छे, तो आजना आ विडियोनी अंदर आपणे ए चिता विशेनी जे बाह्य नॉलेजनी माहिती छे एनी चर्चा करीए। ऊपर लखेलू छे फेक्ट्स अबाउट चिता, चिता विशेनी सत्य माहिती, साची घटना, साची एनी जे खरेखर जाणवा जेवी बाबतो छे ए पहेलू छे हाइट, चिताની હાઈટ એટલે કે ઊંચાઈ કેટલી છે, મતલબ કે પૃથ્વી સપાટી ઉપરથી ચિતો જ્યારે ઊભો હોય તો એની હાઈટ પૃથ્વી સપાટી ઉપરથી કેટલી, તો એની અંદર બતાવ્યું છે કે 100 સેન્ટીમીટર। વેઇટ બીજો મુદ્દો છે, વેઇટ, વેઇટ એટલે એનો વજન, તો કે ચિતાનો વજન કેટલો છે, તો કે 65 કેજીસ, 65 કેજીસ એટલે 65 કિલોગ્રામ। ચિતાનો वजन कूल मतलब के एना शरीरनू कूल वजन केटलू, तो के 65 किलोग्राम। पछी वेट एट बर्थ, वेट एटले वजन, एट बर्थ एटले जन्म समये, चित्तानो ज्यारे जन्म थाय त्यारे जन्म समये चित्तानू वजन केटलू छे। तो बे प्रश्नों निकळ्या, एक प्रश्न पहेलो थई शके आवो के भाई What is the height and weight of चिता, चिताની હાઈટ એટલે કે એની ઊંચાઈ અને વેઇટ એટલે કે એનો વજન કેટલો છે, તો અહીંયા જવાબ આપવો હોય તો એવું કહી શકાશે કે ધ height of चिता is 100 સેન્ટીમીટર, એટલે કે એની ઊંચાઈ કેટલી છે 100 સેન્ટીમીટર, એન્ડ વેઇટ ઇઝ, વજન કેટલો છે એનો, તો કે 65 કિલોગ્રામ્સ, KGS। હે, બીજું वेट एट बर्थ, जयरे बच्चा तरीके चित्तानो जन्म थाय छे तो जन्म समय एना एना चित्ताना बच्चा वजन केटलू छे, तो के जन्म समय चित्ताना बच्चा वजन छे 300 ग्राम, किलोग्राम नहीं हो मित्रों, जोजो 300 ग्राम। पसी एज ऑफ मेच्युरिटी, वरी नवो स्पेलिंग आयो तमारा माटे, मेच्युरिटी, MATURITY, MATURITY, मेच्युरिटी, जेनो गुजराती अर्थ आपणे कहीए छीए पुख्तता, एनी पुख्त थवानी उमर। आपणे केम मनुष्यनी अंदर पुख्त थवानी उमर 18 वर्ष छे, ए रीते चिताની पुख्त थवानी उमर केटली छे, तो के 2 वर्ष। आ पण प्रश्न पूछाई शके 1 માર્કમાં। આગળ આઈડેન્ટિફિકેશન, चिताની ઓળખ શું, ચિતાને કઈ રીતે ઓળખવો, બહુ સરસ મજાની વાત કરે છે, જો ચિતાની ઓળખ શું, તો કે ધ ચિતા હેઝ અ લાઇટર બોડી, ધ ચિતા એટલે ચિતાને, હેઝ એટલે હોય છે, લાઇટર એટલે એકદમ હળવું હલકું, બોડી એટલે શરીર, ચિતાનું શરીર એકદમ હળવું છે, એકદમ હલકું છે, હલકું ફૂલ જેવું છે એનું શરીર, એન્ડ ઇટ્સ લેગ્સ આર લોંગર દેન ધ લેપર્ડ્સ, એન્ડ એટલે અને, ઇટ્સ એટલે તેના,
लेग्स एटले पग, आर एटले छे, लॉन्गर एटले लांबा, देन द लेपर्ड दीपड़ा करता पण। मित्रों अहीं दीपड़ानी अने चित्तानी बेनी सरखामणी करी, एल ई ओ पी ए आर डी, लेपर्ड मतलब के दीपड़ो, ए शू कहे छे, चिताની અને દીપડાની બંનેની અહીંયા સરખામણી કરે છે કે દીપડાની સરખામણીમાં ચિતાનું શરીર એકદમ હળવું હોય છે અને એના પગ દીપડાની સરખામણીમાં વધારે લાંબા હોય છે। ત્યારબાદ ઇટ હેઝ આઇસોલેટેડ બેક સ્પોટ, ઇટ એટલે તેને, હેઝ એટલે હોય છે, આઇસોલેટેડ વરી નવો શબ્દ આવ્યો, આઈ એસ ઓ એલ એ ટી ઈ ડી, આઇસોલેટેડ, છૂટા છવાયા, આઇસોલેટેડ એટલે છૂટા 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 ભાગમાં, આઇસોલેટેડ બ્લેક સ્પોટ, એના શરીર ઉપર ક્યાંક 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 છૂટા છૂટા છવાયા કાળા ગોળ ડાઘ હોય છે। Whereas the leopard has clusters of spots, whereas એટલે જ્યારે, the leopard એટલે દીપડાને, has એટલે હોય છે, clusters વરી શબ્દ નવો આવ્યો, c l u s t e r s, clusters જેનો ગુજરાતી કહેવાય ઝુમખા, લોંદો આપણી ભાષામાં કહીએ તો ક્લસ્ટર્સ। ચિતાના શરીર ઉપર કાળા ટપકા હોય છે, કાળા ડાઘ હોય છે, પણ કેવા હોય છે, છૂટા છવાયા હોય છે, જે ચિત્રની અંદર તમારે બતાવવામાં આવેલું છે। જ્યારે દીપડાને શું હોય, એને પણ કાળા ડાઘ હોય છે, પણ એ ઝુમખામાં હોય, હોય અહીંયા 5-10-15 હોય, ન હોય અહીંયા હાવ ખાલી હોય એ રીતના। ત્યાર પછી છે હેબિટેટ, હેબિટેટ એટલે નિવાસ સ્થાન, ચિત્તો ક્યાં રહે છે, એનું નિવાસ સ્થાન શું, તો ચિતા યુઝ્યુઅલી લીવ ઇન ઓપન ફોરેસ્ટ, ચિતા એટલે ચિતા, યુઝ્યુઅલી એટલે સામાન્ય રીતે, લીવ એટલે રહે છે, ઇન ઓપન એટલે ખુલ્લા, ફોરેસ્ટ એટલે જંગલોમાં, ચિતાને મોટે ભાગે ખુલ્લું જંગલ, ખુલ્લું મેદાનવાળું જે જંગલ હોય, એ મેદાનવાળા ખુલ્લા જંગલની અંદર રહેવું વધારે પસંદ કરવામાં, વધારે પસંદ પડતું હોય છે। પ્રેઝન્ટલી ધે આર ફાઉન્ડ મેઇનલી ઇન આફ્રિકા, પ્રેઝન્ટલી એટલે હાલમાં, ધે એટલે તેઓ, આર ફાઉન્ડ એટલે જોવા મળે છે, મેઇનલી એટલે મોટે ભાગે, ઇન આફ્રિકા એટલે આફ્રિકા ખંડમાં, હાલમાં આખા વિશ્વમાં સૌથી વધારેમાં વધારે જો ચિત્તા જોવા મળતા હોય તો એ ક્યાં જોવા મળે છે, તો કે આફ્રિકા ખંડની અંદર। તો વળી પ્રશ્ન થશે, વેહર ડીડ ધ ચિતા મેઇનલી ફાઉન્ડ, પ્રશ્ન થશે where is the cheetah, where is the cheetah mainly found, cheetah મોટે ભાગે ક્યાં જોવા મળે છે, તો જવાબ આપવો હોય તો એમ કહી શકાય, presently the cheetah mainly found in Africa, હાલની અંદર જો વિશ્વમાં સૌથી વધારે ચિત્તા ક્યાંય જોવા મળતા હોય તો એ આફ્રિકા ખંડની અંદર જોવા મળે છે। અને આ પાઠની અંદરમાં મને જે ઘટના છે એ આફ્રિકા ખંડની છે, મેં અગાઉ પહેલા જ વિડીયોમાં ચર્ચા કરેલી। હવે આગળ શું કહે છે જુઓ,
वी हेड लॉट ऑफ चीता इन इंडिया. वी एटले आपणे, हेड एटले हता, लॉट ऑफ एटले पुष्कळ, चीता एटले चीताओ, इन इंडिया एटले भारतमां. वात मस्त करी जो मित्रों, शू के आपणे त्यां भारतनी अंदर पण पुष्कळ प्रमाणमां चीताओ जोवा मळता हता. मळे छे एवुं नथी कीधुं, जोयुं, मळता हता. आपणे त्यां भारतनी अंदर पण એવું કહેવાય છે કે પુષ્કળ પ્રમાણમાં ચિત્તાઓ જોવા મળતા હતા. પછી બટ ધ લાસ્ટ વન વોઝ શૂટ બાય હન્ટર્સ અરાઉન્ડ 1950. બટ એટલે પરંતુ, ધ લાસ્ટ વન એટલે છેલ્લા ચિત્તાને, વોઝ શૂટ એટલે ગોળી મારવામાં આવી, બાય હન્ટર એટલે એક શિકારી દ્વારા, અરાઉન્ડ એટલે લગભગ, 1950 એટલે 1950ની અંદર. હે મિત્રો, શું કહે છે કે આફ્રિકા ખંડની જેમ આપણે ત્યાં ભારતની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં ચિત્તાઓ જોવા મળતા, પરંતુ છેલ્લે 1950 પછી ભારતમાં ખુલ્લા જંગલની અંદર વસવાટ કરતો ચિત્તો ભારતમાં જોવા નથી મળ્યો. કારણ કે 1950માં છેલ્લે કોઈ શિકારી દ્વારા છેલ્લામાં છેલ્લા ચિત્તાને ગોળી મારી અને એનો શિકાર કરવામાં આવ્યો. તો તમારા મનમાં પ્રશ્ન થાય કે સાહેબ, પ્રાણી સંગ્રહાલયની અંદર, હા જો હું શબ્દ વાપરું છું મિત્રો, કે ખુલ્લા જંગલની અંદર ભારતમાં ચિત્તા ક્યાંય જોવા નથી મળતા. પ્રાણી સંગ્રહાલયમાં લોકોના મનોરંજન માટે, લોકોના જાણકારી માટે થઈ અને રાખવામાં આવતા હોય, એ વાત અલગ છે. બાકી ખુલ્લા જંગલોની અંદર વસવાટ કરતા ચિત્તાઓ ભારતમાં લગભગ 1950 પછી ક્યાંય જોવા મળ્યા નથી. આગળ જઈએ, હેબિટ્સ, એ ચિત્તાની ટેવ શું છે? તો બહુ સરસ સરસ મજાની માહિતી આપે છે. શું કહે છે? જો, ઇટ ઇઝ ધ ફાસ્ટેસ્ટ એનિમલ ઓન ધ અર્થ. ઇટ એટલે તે, ઇઝ એટલે છે, ધ ફાસ્ટેસ્ટ, સૌથી ઝડપે દોડનારું એનિમલ એટલે પ્રાણી, ઓન ધ અર્થ એટલે પૃથ્વી સપાટી ઉપર. બહુ મજાની વાત કરી મિત્રો. આ પૃથ્વી સપાટી ઉપર જો કોઈ સૌથી ઝડપથી દોડનારું કોઈ પ્રાણી હોય તો એ ચિત્તો છે. ઇટ્સ ટોપ સ્પીડ કેન બી અરાઉન્ડ 100 કિલોમીટર પર અવર. ઇટ્સ એટલે તેની, ટોપ એટલે વધુમાં વધુ, સ્પીડ એટલે ઝડપ, કેન બી એટલે હોઈ શકે છે, અરાઉન્ડ એટલે લગભગ, 100 કિલોમીટર પર અવર. આ હા હા, કેટલી મોટી વાત કરી સાહેબ. એક કલાકના 100 કિલોમીટરની ઝડપે, હે, એટલે તો આપણે ત્યાં બહુ જેની ઝડપ હોય એને આપણે નથી કહેતા ચિત્તા જેવું ઝડપ છે એની, બાજ જેવી નજર છે. અમુક વસ્તુ આપણે ઘોડા જેવી ચાલ, હાથી જેવી ચાલ છે, આવા આપણું અમુક પર્યાય શબ્દ વાપરીએ, તો જે બહુ ઝડપથી દોડતો હોય એ વ્યક્તિ માટે ચિત્તા જેવી ઝડપ છે એમ. હે, તો ચિત્તાની ઝડપ કેટલી છે? તો કે કલાકના 100 કિલોમીટર. બટ ઇટ કેન મેન્ટેન ધી સ્પીડ ઓનલી ફોર અ વેરી શોર્ટ ડિસ્ટન્સ. બટ એટલે પરંતુ, ઇટ એટલે તે, કેન એટલે શકે છે, મેન્ટેન લખજો, MAINTAIN. મેન્ટેન એટલે જાળવવું. બટ એટલે પરંતુ, ઇટ એટલે તે, કેન મેન્ટેન એટલે જાળવી શકે છે, ધીસ સ્પીડ એટલે આ સ્પીડને, ઓનલી એટલે માત્ર, ફોર અ વેરી શોર્ટ ડિસ્ટન્સ એટલે થોડા અંતર સુધી. મતલબ 100ની ઝડપે દોડે છે, પણ કે એક કલાક સુધી સતત 100ની ઝડપે તો ચિત્તોય ના દોડી શકે. થોડા સમય સુધી 10 મિનિટ 15 મિનિટ 100ની ઝડપે દોડે, વરી પાછું સ્પીડ એની ઘટી જાય, વરી પાછી દોડે, વરી ઘટી જાય, કારણ કે એને પણ થાક લાગે ને સાહેબ. આપણે, તમે બાઇક લઈને કે ગાડી લઈને જતા હોય તો ગાડીમાં તો 120 કે 150 ને 180ની સ્પીડ હોય, તો થોડીક તમારી ગાડી કન્ટિન્યુ 180ની સ્પીડે દોડે? ના, બમ્પ આવે, ગામ આવે, લોકોનું કોઈ બીજું ગમે તે પ્રશ્ન થાય, તો આપણે એની સ્પીડ કેવી કરીએ છીએ? ધીમી કરીએ છીએ. એમ ચિત્તો પણ પોતાની સ્પીડને એ પોતાની અનુકૂળતા પ્રમાણે વધારે ઓછી જાળવી શકતો હોય છે. સમટાઈમ્સ ઇટ કેન ટેક અ લેપ એઝ લોંગ એઝ 15 મીટર્સ. સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક, ઇટ એટલે તે, કેન ટેક એટલે લે છે, અ લેપ એટલે કૂદકો, એઝ લોંગ એઝ 15 મીટર્સ, 15 મીટર જેટલો લાંબો.
હવે મિત્રો ચોપડીની અંદર આ મારી જે ચોપડી છે એમાં 15 મીટર છે, અત્યારે નવી જે ચોપડી હોય ને એમાં 25 મીટર છે, એટલે આ બે વચ્ચે કન્ફ્યુઝન છે. કેટલીક વાર જ્યારે જરૂર પડે ત્યારે ચિત્તો એ 15 થી 25, એટલે આપણે બે વચ્ચે રાખવાનું સાહેબ, શું 15 થી 25 મીટર જેટલો લાંબો કૂદકો મારી શકે છે જરૂર પડે ત્યારે, દર વખતે નહીં. ઇટ ક્રેપ્સ સાયલેન્ટલી બિહાઇન્ડ ધ પ્રે. ઇટ એટલે તે, ક્રેપ્સ એટલે સરકે છે અથવા પાછળ પાછળ જાય છે, સાયલેન્ટલી એટલે ચૂપચાપ, બિહાઇન્ડ ધ પ્રે એટલે એના શિકાર પાછળ. નવો શબ્દ આવ્યો પ્રે, PREY, પ્રે, પ્રે એટલે શિકાર. સમટાઇમ્સ ઇટ ક્રેપ સાયલેન્ટલી બિહાઇન્ડ ધ પ્રે, એ પોતાના શિકારની પાછળ પાછળ જાય છે. એન્ડ ધેન લેપ્સ અપ ટુ કેચ ઇટ, એન્ડ એટલે અને, ધેન એટલે ત્યારબાદ, લેપ્સ એટલે કૂદકો લગાવે છે, ટુ કેચ ઇટ એટલે એને પકડવા માટે, ત્યારબાદ એ પોતાના શિકારને પકડવા માટે એ શું કરે છે તો કે કૂદકો મારે છે. ઇટ ડઝ નોટ પ્રિઝર્વ ઇટ્સ પ્રે. ઇટ એટલે તે, ડઝ નોટ પ્રિઝર્વ એટલે સાચવતા નથી, ઇટ્સ એટલે તેના, પ્રે એટલે શિકારને. વરી નવો શબ્દ આવ્યો પ્રિઝર્વ, PRESERVE, પ્રિઝર્વ એટલે સાચવવું. ઇટ એટલે તે, ડઝ નોટ પ્રિઝર્વ એટલે સાચવતા નથી, ઇટ્સ પ્રે એટલે તેના શિકારને, તે તેના શિકારને સાચવતા નથી. ધીસ સમટાઇમ્સ કોઝિસ ડેથ ઓફ કબ્સ એન્ડ યંગ ચિતાઝ. ધીસ એટલે આનાથી, સમટાઇમ્સ એટલે ક્યારેક ક્યારેક, કોઝિસ એટલે કારણ બને છે, ડેથ એટલે મૃત્યુનું, ઓફ કબ્સ એટલે બચ્ચાનું, એન્ડ યંગ ચિતા એટલે યુવાન ચિતાનું. પોતાના ચિતાનો એક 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 સ્વાભાવિક લાક્ષણિકતા છે કે કોઈ પ્રાણીનો એ શિકાર કરે તો એ શિકાર કરતાની સાથે જ એને જેટલો ખાવો હોય એટલું એ ખાઈ લે. બીજા પ્રાણીઓ શું કરે છે, કોઈ પ્રાણીનો શિકાર કર્યો, માનો તો કોઈ સિંહ હોય કે વાઘ હોય, તો એ શું કરે, કોઈ પ્રાણીનો શિકાર કર્યો હોય તો જેટલું ખાવું એટલું લઈને પછી વધારાનું એનું જે ડેડ બોડી છે ને એને પોતાની ગુફાની અંદર, પોતાના નિવાસસ્થાને લઈ જાય. જ્યારે આ ચિતાની અંદર આવો સ્વભાવ નથી, એની લાક્ષણિકતા શું છે કે એ ચિત્તો ક્યારેય મારેલું એનું મારણ છે, એનો શિકાર છે, એને એકવાર ખાધો, જેટલું ખાધું એટલું ખાધું પછી એને અહીંયા એમને એમ છોડી અને વરી પાછો વહી જાય છે. પોતે મારેલા શિકારનો અથવા મારણનો ક્યારે એ સંગ્રહ કરતું નથી, મતલબ સાચવતું નથી. આના કારણે કેટલીક વાર નાના નાના બચ્ચાઓ અને યુવાન ચિત્તાઓના મૃત્યુ થાય. કારણ કે માની લો કે 15 દિવસ જંગલની અંદર કન્ટિન્યુ વરસાદ વરસો તો કોઈ પ્રાણીઓ જંગલમાં વરસાદ સમયે તો બહાર નીકળવાના નથી, સલામત જગ્યા વહી જાય, તો 15 દિવસ સુધી ચિત્તાએ શું ખાવું. અથવા જંગલની અંદર કોઈક એવી દાવાનળ ફાટી નીકળ્યો, અથવા જંગલની અંદર આગ લાગી, અથવા જંગલની અંદર કોઈ કુદરતી દુર્ઘટના બની, તો આવી સમયે ચિત્તાઓના મૃત્યુ થાય છે. આમાં ન થાય, મેં તમને અનુમાન કરીને બતાવ્યું છે કે આ ચિત્તાની એક નબળાઈ હોવાના કારણે ઘણી વખત એના મૃત્યુનું પણ કારણ બનતું હોય છે. ઇટ ઇઝ અ સોલિટરી ક્રિએચર. ઇટ એટલે તે, ઇઝ એટલે છે, સોલિટરી, વરી નવો શબ્દ આવ્યો સોલિટરી, SOLITARY, એકલવાયુ, એકલું અટૂલું જીવન જીવનારું કોઈ વ્યક્તિ હોય એને આપણે નથી કહેતા એકલ હુલ્લું છે આ, એટલે કે ચિત્તા મોટે ભાગે રહ્યા એ એકલવાયુ જીવન પસંદ કરનારા, ફેમિલીની અંદર ઓછા હોય. ઇટ ડઝ નોટ લીવ ઇન અ ગ્રુપ ઓર અ હર્ડ. ઇટ એટલે તે, ડઝ નોટ લીવ એટલે રહેતા નથી, ઇન અ ગ્રુપ એટલે ગ્રુપમાં, ઓર અ હર્ડ એટલે ટોળામાં. ઇટ્સ ફેમિલી સેપરેટ એઝ સૂન એઝ ધ કબ્સ આર મેચ્યોર. ઇટ્સ એટલે તેનું, ફેમિલી એટલે પરિવાર, સેપરેટ એટલે અલગ પડી જાય છે, એઝ સૂન એઝ એટલે જેવો, ધ કબ્સ એટલે બચ્ચાઓ, આર મેચ્યોર એટલે પુખ્ત થઈ જાય. હે,
जेवा एना जे बच्चाओ छे ए पुख्त बनी जाए, मतलब के बे वर्षना थई जाए, पुख्तताની ઉંમર આપણે જોઈ લીધી આગળ બે વર્ષ, તો જેવા ચિતાના બચ્ચા એ પુખ્ત થાય તો એ પુખ્ત થવાની સાથે જ એ જે ચિતાનું પરિવાર છે એ પરિવાર એકબીજાથી અલગ થઈ જાય, સૌ પોતપોતાની રીતે જીવન જીવવા લાગે છે. ત્યાર પછી હે ડાયટ. ડાયટ એટલે ખોરાક. ચિતા શું ખાય? તો મીડિયમ સાઇઝડ બક્સ આર ઇટ્સ મેઇન ફૂડ. મીડિયમ એટલે મધ્યમ કદના, બક એટલે કાળિયાર હરણ, આર એટલે છે, ઇટ્સ એટલે તેનો, મેઇન ફૂડ એટલે મુખ્ય ખોરાક. ચિતાનો મુખ્ય ખોરાક શું? તો કે મધ્યમ કદના કાળિયાર હરણ. ઇટ ઓલ્સો કેચીઝ હેયર્સ એન્ડ લાર્જ બર્ડ. ઇટ એટલે તે, ઓલ્સો એટલે પણ, કેચીસ એટલે પકડે છે, હેયર્સ, વરી નવો સ્પેલિંગ, એચ એ આર ઇ એસ, એચ એ આર ઇ એસ, હેયર્સ, સસલા, હેયર્સ એટલે સસલા. ઇટ એટલે તે, ઓલ્સો એટલે પણ, કેચ એટલે પકડે છે, હેયર્સ એટલે સસલાઓ, એન્ડ લાર્જ બર્ડ એટલે મોટા વિશાળ કદના જે પક્ષીઓ હોય એ વિશાળ કદના પક્ષીઓને પણ એ પકડી પકડીને ખાય છે. તો પ્રશ્ન એ થશે, વોટ ઇઝ ધ ડાયટ ઓફ ચિતા? ચિતાનો ખોરાક શું? તો જવાબ દેવો હોય તો મીડિયમ સાઇઝડ બક્સ આર ઇટ્સ મેઇન ફૂડ. મધ્યમ કદના કાળિયાર હરણ એ એનો મુખ્ય ખોરાક છે. ઇટ ઓલ્સો કેચીઝ, તે પકડે છે કોને કોને? તો કે હેયર્સ એન્ડ લાર્જ બર્ડ્સ, એ સસલાઓ અને વિશાળ કદના પક્ષીઓને પણ એ પકડે છે. છેલ્લો અને અંતિમ મુદ્દો, ધ કબ્સ એના બચ્ચા કેવા છે? હવે ચિતાના બચ્ચા વિશેની માહિતી આપે છે કે ધ ફિમેલ ગીવ્સ બર્થ ટુ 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 ફોર કબ્સ એટ અ ટાઈમ. ધ ફિમેલ એટલે માદા, ગીવ્સ એટલે આપે છે, બર્થ એટલે જન્મ, ટુ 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 ફોર એટલે બે થી ચાર, કબ્સ એટલે બચ્ચાને, એટ અ ટાઈમ એટલે એક સમયે, હે માદા ચિતા એટલે કે જે ચિતાની પત્ની હોય છે એ એક સમયે વધુમાં વધુ ચાર અને ઓછામાં ઓછા બે, ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ ચાર બચ્ચાઓને જન્મ આપી શકે છે એક સમયે. દે આર વેરી બ્યુટિફુલ વિથ લોંગ સિલ્વર ગ્રે ફર. અને આ એ બચ્ચાઓ જે છે એના એકદમ સુંદર મજાની ભૂરી ભૂરી રૂંવાટીવાળા એકદમ મસ્તના એ બચ્ચાઓ હોય છે. ધ મધર કોલ્સ ધેમ બાય ગિવિંગ અ હાઈ પીચડ વિસલ લાઈક અ બર્ડ. ધ મધર એટલે માદા, કોલ્સ એટલે બોલાવે છે, ધેમ એટલે તેઓને, બાય ગિવિંગ એટલે કરીને, હાઈ પીચડ વિસલ એટલે મોટી સિસોટી જેવો અવાજ, લાઈક અ બર્ડ એટલે એક પક્ષીઓ, પક્ષીઓ જેમ રાડ પાડે, સીટી મારે, સિસોટી જેવો અવાજ આવે એવી રીતે વિશાળ એવી સિસોટી મારી અને એ બે માદા ચિતા છે એ પોતાના બચ્ચાઓને એ બોલાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ આપણે વાત જે કરી એ વાત ચિતા વિશેની ફેક્ટ બાબત છે. એ ચિતાની જનરલ નોલેજ જે તમે અત્યાર સુધી જે નથી સાંભળી એવી માહિતી છે જેની પણ આપણે ચર્ચા કરી. અહીંયા સંપૂર્ણ પાઠ પૂરો થઈ રહ્યો છે. હવે મિત્રો, હું તમને અહીંયા એક્સરસાઇઝ ટીક કરાવું છું, ખાસ ધ્યાનથી જોજો. અહીંયા જે હું એક્સરસાઇઝ ટીક કરાવું એ લેસનમાં પણ આપવાનો છું, એટલે એને તમારે ખાસ તમારી પાકી બુકની અંદર, મતલબ કે સ્વાધ્યાયની બુકની અંદર લખી લેવાની છે. અહીંયા હું એનો ક્રમ લખી નાખું છું કે ભાઈ એ તમારે એ કઈ રીતે લખવાની છે, બરાબર. હવે અહીંયા હું તમને એક્સરસાઇઝ ટીક કરાવી દઉં છું, બરાબર. પેજ નંબર સહિત હું તમને એક્સરસાઇઝ કહી દઉં છું. એ એક્સરસાઇઝ તમારે તમારી પાકી બુકની અંદર લખવાની છે.
खास तो कई कई छे तो के वी वन वी टू वी थ्री वी वन वी टू वी थ्री पछी है सी वन सी फोर सी फाइव अने सी सिक्स आटली एक्सरसाइजो तमारे तमारी पाकी बुकनी अंदर लखी लेवानी रहेशे। खास मित्रों याद रखो वी वन वी टू वी थ्री सी वन सी फोर सी फाइव अने सी सिक्स आटली जे एक्सरसाइजो छे ए एक्सरसाइजो तमारे तमारी पाकी बुकनी अंदर लखी लेवानी रहेशे। खास विद्यार्थी मित्रों फरी फरी वार एक बात छेल्ले कही अने पूरू करूँ के ज्यारे ज्यारे तमे आ मारा वीडियो जुओ त्यारे त्यारे प्लीज तमारी जे टेक्स्टबुक छे ए मुख्य पाठ्यपुस्तक छे एने मेहरबानी करीने साथे राखशो नवनीत साथे राखशो जेथी करीने तमने भाषांतरमां तकलीफ पड़े नहीं प्ले स्पेलिंगो जोता जशो जेथी करी अने आ प्रकरण आपणुं यूनिट नंबर वन जे आपणे पूर्ण कर्युं ए बराबर व्यवस्थित रीते तमने समझाई शके। आशा राखू के आपेला ए छ ए छ वीडियो बराबर व्यवस्थित रीते जोशो एने लाइक करशो कॉमेंट करशो जेथी करी अने आवनारा वीडियो पण तमने बराबर सारी रीते मळी रहे। अस्तु जय स्वामीनारायण।